સ્વાગત છે તમારું મારી ચેનલ પર। તો આજે આપણે બનાવીશું ગુજરાતી કઢી। તો ચાલો બનાવીએ। મેં આ એક વાસણમાં 500 ml છાશ લીધી છે। તેમાં આપણે અડધી વાડકી પાણી નાખી દઈશું। આપણે 3 ચમચી બેસન નાખી દઈશું। આપણે તેને બરાબર મિક્સ કરી લેવાનું છે। મિક્સ થઈ ગયા પછી તેમાં 1 ચમચી મરચાની પેસ્ટ નાખી દઈશું। સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું, ખાંડ, પછી ચપટી તજનો પાવડર। તેને બરાબર મિક્સ કરી લેવાનું છે। આપણે કઢીને ગરમ કરવા મૂકી દેવાની છે। હવે આપણે આમાં કઢી લીમડો નાખી દઈશું, ચપટી હળદર નાખી દઈશું, હવે આપણે કઢી માટે વઘાર બનાવી લેવાનો છે। આપણે 1 ચમચી ઘી ગરમ કરી લેવાનું છે। ઘી ગરમ થયા પછી તેમાં આપણે 1 ચમચી જીરું નાખી દઈશું, 4 લવિંગ નાખી દઈશું। હવે આપણે વઘારને કઢીમાં નાખી દઈશું। હવે આપણે તેને થોડી વાર ઉકળવા દઈશું અને હવે આપણે છેલ્લા 1 ચમચી ધાણા જીરું નાખી દેવાનું છે। આનાથી સ્વાદ એકદમ સરસ આવે છે। આપણી ગુજરાતી કઢી થઈ ગઈ છે તૈયાર। તમે એને ખીચડી સાથે ગરમ ગરમ ખાઓ। જો તમને આ રેસીપી ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં।